વડોદરામાં કોવિડ દર્દીને કારમાં લાવવા પડ્યા હોસ્પિટલ. ખાનગી હોસ્પિટલમાં દાખલ દર્દીને સમરસ કોવિડ હોસ્પિટલમાં લાવવા માટે 108 ન મળતા કારમાં લાવવાની ફરજ પડી. પરિવારે 108 એમ્બ્યુલન્સને ફોન કરતા ન મળ્યો કોઈ જવાબ. કોરોના પોઝિટિવ દર્દીને સંબંધીઓ કારમાં હોસ્પિટલ લઈને આવ્યા. દર્દીને કારમાં જ બોટલ રાખી ઓક્સિજન આપવામાં આવ્યું. મહત્વનું છે કે 108 એમ્બ્યુલન્સને ફોન કર્યો પરંતુ યોગ્ય જવાબ ન મળ્યો હોવાથી પરિવારજનોને કારમાં દર્દીને લાવવાની ફરજ પડી. વડોદરામાં સતત કોરોના વાયરસના કેસ વધી રહ્યા છે, તેના લઈને આપ જોઈ શકો છો કે એક રિલેટિવ છે, પોતાના પરિવારના સભ્યોને કોરોના પોઝિટિવ આવતા તેમને કારમાં અહીંયા સમરસ કોવિડ હોસ્પિટલ છે ત્યાં લઈને આવ્યા છે. કારમાં જ મહિલા બેઠા છે, તેમને ઓક્સિજન આપવામાં આવી રહ્યું છે. ઓક્સિજનનો બાટલ મહિલાના પાસે આપ જોઈ રહ્યા છો કે કારમાં જ બાટલ છે તે મૂકવામાં આવ્યો છે. પરિવારજનો છે કે તે અહીંયા કારમાં લઈને આવ્યા છે, જે લઈને આવ્યા છે તેમની સાથે વાત કરીશું. કોણ થયું તમારા? મારા શાળાના વાઈફ છે. શું થયું છે એમને? એમને કોવિડ છે અને થોડું ઓક્સિજન ઓછું મળતું હતું વિકલ્પ હોસ્પિટલમાં, એટલે અહીંયા શિફ્ટ કરવામાં આવ્યા છે. અચ્છા, તો એમ્બ્યુલન્સમાં ના લાવે, કેમકે કારમાં લાવવું પડ્યું? એટલે ઇમરજન્સી હતી એટલે પછી અમે એમ્બ્યુલન્સની રાહ ના જોઈ અને ડાયરેક્ટ કાર મારી હતી એટલે હું લઈને આવ્યો. 108 ને કંઈ કોન્ટેક્ટ કર્યો તો? ના નથી. અમને કરો, તમે કરો. શું શું કીધું? 108 વાળે કીધું કે હમણાં વ્યવસ્થા નથી કે, એટલે પછી અમે અમારી રીતે લઈને આવતા રહ્યા. બરાબર. કેટલું થઈ ગયું છે ઓક્સિજન લેવલ? એ તો હમણાં 10-8 જેવું છે. એટલે પ્રાઇવેટ હોસ્પિટલમાં હતા? પ્રાઇવેટ. વિકલ્પ હોસ્પિટલ સાણી જગતનગર. એટલે 108 ના પડી એટલે પછી તાત્કાલિક કારમાં લાવ્યા? હા, એટલે 108 નું કઈ રિસ્પોન્સ ન મળે એટલે અમે આમાં લઈને આવતા. જે રીતના પરિવારના સભ્ય સાથે વાત થઈ કે 108 નો રિસ્પોન્સ ના મળતા તેમને કારમાં લાવવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો કે વ્હીલ ચેરમાં જે દર્દી છે તેમને ઉતારવામાં આવી રહ્યા છે. ઓક્સિજનનો બાટલ પણ તેમની સાથે જ છે, પરંતુ અહીંયા હોસ્પિટલનો જે હવે ઓક્સિજનનો બાટલ છે તે જોઈ શકો છો કે તે આપવામાં આવનાર છે. મહિલા છે કે જે કોવિડ પોઝિટિવ છે અને તેઓ પ્રાઇવેટ હોસ્પિટલમાં એડમિટ હતા, પરંતુ પરિવારજને જ્યારે અહીંયા એડમિટ કરવાની વાત કરી ત્યારે 108 રિસ્પોન્સ યોગ્ય ન આપે, જેના કારણે તેમને કારમાં છે તે અહીંયા સમરસ કોવિડ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. આ પરિસ્થિતિ છે કે જે રીતના કેસીસ વધી રહ્યા છે ત્યારે ચોક્કસથી લોકોને કેટલાક અંશે જે છે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. છતાં પણ જે મેડિકલ ટીમ છે, સરકારી ખાસ કરીને મેડિકલ ટીમ છે, તે સતત ખડે પગે ઊભા રહીને જે દર્દીઓ છે તેમની ટ્રીટમેન્ટ કરી રહી છે, તેમને જે છે તે સેવા આપી રહ્યા છે. આમ કહી શકાય કે એક મહિલા જે દર્દી છે તેમને અહીંયા પોતાની કારમાં તેમના સગા બેસાડીને લાવ્યા, ઓક્સિજનનો બાટલ પણ અંદર રહ્યો અને અત્યારે અહીંયા સમરસ કોવિડ હોસ્પિટલમાં તેમને જે છે એડમિટ કરવામાં આવી રહી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.